ચક્રમાંથી છૂટી જવાય છે. હા, વાહ ભાઈ વાહ. યદ્ગત્વા ન નિવર્તન્તે ધામ પરમમ મમ. પરમમ મમ. હરિ બોલ. શરદ વ્યાસ પ્રભુ, તમારે કઈ એડ કરવાનું છે? આ બસ એ જ કહેતો હતો હું, સાહેબ. હરિ બોલ. ઘણું બધું યદ્ગત્વા ન નિવર્તન્તે. હા. જે મનુષ્ય ત્યાં પહોંચે છે ત્યાં પાછા નથી આવતા. પાછા નથી આવતા. ઘણી વાર એવું લાગે કે આ વ્યક્તિ બોલી ગઈ તો એમને મારા મનના ભાવ ખબર છે. દાખલા તરીકે લલિત કુમાર પ્રભુ બોલ્યા તો એવું લાગે, આરતી માતાજીને એવું લાગે આ મારું મન વાંચતા લાગે છે. એવી રીતે. હા, યાત્રીજી બોલો બોલો. હરે કૃષ્ણ. યાત્રી માતાજી, અવાજ નથી આવતો કે મને એકલા જ નથી આવતો? અમરીશ પ્રભુ નથી આવતો. નથી આવતો ને? હમણાં તો સરસ એમને શ્લોકાના પઠનમાં સેવા આપી, પણ હવે કેમ નથી આવતો? અનમ્યુટ પણ છે છતાંય નથી આવતો, ખબર નહીં. ઓકે, સારું, ચાલો. હા, બોલો ને બેલાજી. અરે બેલા માતાજી પણ આવી ગયા છે, બાકી છે. બોલો બોલો. યોગ માયા ગઈકાલે કહ્યું ને કે ત્યાં યોગ માયામાં ભગવાનની યોગ માયામાં હોય છે ને એ ભૌતિક જગતની મહામાયામાં છે આપણે. અત્યંત મહત્વનો મુદ્દો છે. ગઈકાલે કીધું મેં. હા, જે શોભા માતાજી કીધો 3 ગુણો, એનું તમે એક અલગ જેને કહેવાય ને કે શાસ્ત્રી, તમારા શબ્દોમાં, ગુરુજીઓના શબ્દોમાં. ઓલ ગ્લોરીઝ ટુ શીલા પ્રભુપાદ. બહુ સરસ. પ્રભુજી, તમે જે પ્રશ્ન પૂછ્યો એમાં શું જવાબ જોઈતો હતો? એમ એટલે પર્ટિક્યુલર શું હતું? એમ એકચ્યુઅલી મને જે જવાબ જોઈતો હતો, જે સ્વીટી ઠાકરજીએ અંદર જવાબમાં રાઇટિંગમાં આપ્યો હતો, અને પછી આઈ થિંક આપણા પાર્ટિસિપન્ટમાંથી કોઈ બોલ્યું કે ત્યાં આગળ ભગવાન છે, રાઈટ, સાક્ષાત હાજર છે, આપણને નજરો નજર હંમેશા દેખાય છે, જે માયાના પડદાથી ઢંકાયેલા નથી હોતા. સો દેટ વોઝ વેરી બિગ થિંગ ને. એટલે એ આપણા માટે ત્યાં જવાનું સૌથી મોટું જેને કહેવાય ને પ્રેરણા હોવી જોઈએ. બાકી તો આપણે તો બધું સારું જ છે, પણ ભગવાનની સેવા મળે. આજે એક બહુ સરસ મારે તમારી સાથે શેર કરવું છે. આપણે જે શરૂઆતમાં કરતા હોઈએ છીએ, આજે શ્લોક જે છે એ ભક્તિ રસામૃત સિંધુનો શ્લોક છે. ભક્તિ રસામૃત સિંધુને સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ કહેવામાં આવે છે. એના પ્રથમ સ્કંદના 2જા અધ્યાયના 204મો અને 205મો શ્લોક છે. અને સ્કંદ પુરાણમાંથી અને ત્યાં આગળ જેને કહેવાય ને કે કોટ કરવામાં આવ્યો છે. કોઈના માઇકમાંથી બેકગ્રાઉન્ડ અવાજ આવતો હોય ને તો કૃપા કરીને મ્યુટ કરજો. બહુ સરસ શ્લોક છે. અને તમે લેવલ 2માં જશો ને હમણાં, એટલે મેં ખાસ અત્યારે આ રાખ્યો છે કે લેવલ 2માં તમારે એક સાધના ચાર્ટ ભરવાનો હશે, તો એમાં તમને આ બહુ જ સમજવું જરૂરી છે. દૃષ્ટા સ્પૃષ્ટા તથા ધ્યાતા કીર્તિતા નમિતા સ્તુતા રોપિતા સેવિતા નિત્યમ પૂજિતા તુલસી શુભા નવધા તુલસી દેવીમ યે ભજંતી દિને દિને યુગ કોટી સહસ્ત્રાણી તે વસંતી હરેર ગૃહે. જે વ્યક્તિ આ મંગળકારી તુલસીજી આપણા બધાના ઘરે હોય છે, એની 9 પ્રકારે આરાધના કરે છે. કેવી રીતે 9 પ્રકાર છે? પહેલા તો દર્શન કરવા, માત્ર તમે દર્શન કરો. દાખલા તરીકે તમે ઘરના ફળિયામાં તુલસી રાખેલા હોય અને બીજો કોઈ વ્યક્તિ આવે ને ખાલી એના દર્શન કરે, અથવા તો પછી નેક્સ્ટ, જેવી રીતે ઇસ્કોનમાં સવારે મંગળા આરતી પછી, નરસિંહ આરતી પછી તુલસી આરતી હોય ને, તો એમાં બધા જે છે એમાં જળ ચડાવે, પછી જળને અને તુલસીજીને ટચ કરીને આંખ અડાડે, રાઈટ. એમને સ્પર્શ કરવું, એમનું ધ્યાન કરવું. ધ્યાન કરવું એટલે તમે જ્યારે કે ભગવદ્ ગીતા, ભાગવતમ ની ચર્ચા આરાધના કરતા હો, તમે જપ કરતા હો હરે કૃષ્ણ મહામંત્ર, ત્યારે એમને સામે રાખવા, એમનું ગુણગાન કરવું. ગુણગાન કરવું એટલે આપણે જેવી રીતે એમના વિશે ચર્ચા કરી રહ્યા છીએ, એમને પ્રણામ કરવા. પ્રણામ, હા, તમે ઇસ્કોનમાં મંગલા આરતીમાં જાઓ અથવા સાયમ આરતીમાં જાઓ. હમણાં અમે ગયા હતા એપ્રિલ 1st વીકમાં, ત્યારે સતત 7 દિવસ શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર નંતુર બંગલુરુમાં ભાગ લેવાનો જેને કહેવાય કે આશીર્વાદ મળ્યો હતો. તો પ્રણામ, લિટરલી જેવી રીતે આપણે વાંછા કલ્પતરુ કરીએ કે ભગવાનને પ્રણામ કરીએ, એવી રીતે એ નવું લાગે તમને, પણ યસ, એ સામાન્ય છોડ નથી. એકચ્યુઅલી એવું કહે છે કે તુલસીજી છોડ જ નથી, વૈકુંઠ જગતમાંથી ભગવાનના શાશ્વત પાર્ષદ છે. અહીંયા આગળ છોડ સ્વરૂપે માત્ર કૃપા કરવા માટે આવતા રહે છે. જેવી રીતે શીલા પ્રભુપાદ કેવી રીતે આવ્યા હતા, એવી રીતે. તો એમના પ્રણામ કરવા. વૃંદાય તુલસી દેવ્યાય પ્રિયાય કેશવસ્ય ચ
કૃષ્ણ ભક્તિ પ્રદે દેવી સત્યવત્તે નમો નમઃ વૃંદાય તુલસી દેવ્યાય પ્રિયાય કેશવસ્ય ચ કૃષ્ણ ભક્તિ પ્રદે દેવી સત્યવત્તે નમો નમઃ વૃંદાય તુલસી દેવ્યાય પ્રિયાય કેશવસ્ય ચ કૃષ્ણ ભક્તિ પ્રદે દેવી સત્યવત્તે નમો નમઃ તુલસી દેવી મહારાણી કી જય 3 વખત કરવામાં આવે, રાઈટ. પછી એમની સ્તુતિ કરવી, તુલસીજીને રોપવા, એમની સેવા કરવી. સેવા પૂજા એટલે એમના જે માંજર આવ્યા હોય એમને માંજરને દૂર કરવા, છોડનું ધ્યાન રાખવું, એમને જળ ચડાવવું. તો એનાથી વિષ્ણુ લોકમાં 1000 કરોડ યુગો સુધી વાસ કરાય છે. કેન યુ ઇમેજિન? સ્કંદ પુરાણમાં સાક્ષાત ભગવાન જે છે એ કહે છે. અને દરેક વસ્તુ ભગવાનને ચડાવીએ તુલસી દળ સાથે ચડાવવામાં આવે છે. અને ભગવાને કીધું છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, તો પત્રમમાં તમે હંમેશા કાંઈ ના તમે તુલસી દળ લઈને ભગવાનને ચડાવો, અત્યંત પ્રિય છે. હે ને? તમે આપણા શ્રી રાધા ગોવિંદના પોતાના દર્શન કરતા હો તો તમને દેખાય કે જે છે એ એમને સરસ ચરણ ઉપર એક મોટું તુલસી, બધે જ હોય પણ બહુ જ મોટું તુલસી જે છે એ કરે છે. અને નામ માટેનો એક આ સરસ શ્લોક છે બૃહદ ભાગવતામૃત માટેનો. આપણે તમને બીજા 4થા અધ્યાયથી તો આપણે માળા કરીએ જ છીએ, પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ અમરીશ પ્રભુ રેગ્યુલર કરાવે છે. જયતિ જયતિ નામાનંદ રૂપમ મુરારે વિરમિત નિજ ધર્મ ધ્યાન પૂજાદિયત્નમ કથમપી સકૃદાત્મમ આત્મમ મુક્તિદમ પ્રાણિનામ યત પરમમ અમૃતમેકમ જીવનમ ભૂષણમ મે. જયતિ જયતિ નામાનંદ રૂપમ મુરારે. ભગવાન મુરારીના નામનો જય હો જય હો જય હો. એ કેવા છે? આનંદ સ્વરૂપ છે. નામાનંદ, ભગવાનના નામમાં આનંદ છે. જેમ જેમ આપણે લેતા જઈએ ને આપણને રિયલાઇઝ થાય કે સાક્ષાત શ્રી કૃષ્ણ છે. પ્રભુપાદે તો બોલ્યા છે, પ્રભુપાદ એવું કે સામાન્ય દાખલા તરીકે હરિપ્રસાદ ચોરસિયા કે કોઈ પણ સંગીતકાર હોય તેની વાંસળી સાંભળીને તમને કેટલો આનંદ થાય છે. હરે કૃષ્ણ મહામંત્ર ભગવાનની વાંસળીનો અવાજ છે. ઇટ મસ્ટ ગીવ યુ જોય, રાઈટ? સ્લોલી વી રિયલાઇઝ. જેમ જેમ આપણું પેલું કહેવાય ને કાનમાં પડેલો કચરો સાફ થતો જાય, કર્મોનો કચરો, તો ચોક્કસ આપણને એમાં જેને કહેવાય ને કે નામાનંદ પ્રાપ્ત થાય. પછી વિરમિત નિજ ધર્મ ધ્યાન પૂજાદિ યત્નમ. અગર કોઈ પણ વ્યક્તિ ધ્યાન, અનુષ્ઠાન, પૂજા, બીજા કોઈ પણ સામાજિક કર્તવ્યોનો ત્યાગ કરી દે, છતાંય કથમપી સકૃદમાત્મ મુક્તિદમ પ્રાણિનામ યત, અને છતાંય એક વાર પણ ઓનલી વન્સ હરિનામનું ઉચ્ચારણ કરે છે તો એ હરિનામ એને ચોક્કસ મુક્તિ પ્રદાન કરે છે. પરમમ અમૃતમેકમ જીવનમ ભૂષણમ મે. ભગવાનનું નામ જે છે એ મારા માટે પરમ અમૃત છે. આ જ મારું જીવન છે અને આ જ મારું આભૂષણ છે. સનાતન ગોસ્વામીનો આ ગ્રંથ છે, બહુ જ અદ્ભુત છે. અને એટલા માટે તમને બધાને વિનંતી છે કે જ્યારે જપ થતા હોય ત્યારે ચોક્કસ જોડાઓ, અને સાથે જપ કરતા હોય ત્યારે તો એની જબરજસ્ત એનો પ્રભાવ હોય છે. હૃદય આખું આપણું છે ને એમ કહેવાય કે ક્લિન્સિંગ થઈ જાય, ક્લિન્સિંગ પ્રોસેસ, રાઈટ? અને એનાથી આપણને વધારે લગાવ થાય સાંભળવાનો, ભગવાનના વિશે સેવા કરવાનું, રાઈટ? સો વી ઓલ મસ્ટ ડુ ધેટ. સો 2 વસ્તુની વાત થઈ આપણે, તુલસી મહારાણીની વાત થઈ અને જપની વાત થઈ. જપની વાત તો આપણે રોજે કરીએ જ છીએ, પણ તુલસી મહારાણીની વાત નથી કરતા, એટલે આજે કરી છે. તો જેના પણ ઘરે ના હોય એને ઘરે જરૂર, કારણ કે એને રોપવાનું પણ મહાત્મા છે. જોયું ને, વિષ્ણુ લોકમાં 1000 કરોડ વર્ષ સુધી. કેન યુ ઇમેજિન? સ્કંદ પુરાણમાં સાક્ષાત ભગવાને કીધું છે. અને એ જ વસ્તુ રૂપ ગોસ્વામી મહારાજે ભક્તિ રસામૃત સિંધુમાં કોટ કરી છે, રાઈટ? સો ભગવાને કીધું ને ભક્તે એને રિપીટ કર્યું. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ને. ચોક્કસ ઘરમાં ભક્તિ આવે, કૃષ્ણ ભક્તિ આવે. એટલે તુલસી ના હોય તો વાવવા જોઈએ, હોય તો જાળવવા જોઈએ. અને આપણે જ્યારે પણ ભગવાનને ભોગ લગાવીએ તો એમાંથી તુલસી દળ સાથે જ લગાવવો જોઈએ. ભગવાનના રોજ ચરણે એક તુલસી દળ અર્પણ કરવું જોઈએ. અને જ્યારે પણ આપણે જપ કરીએ અથવા બીજી કોઈ પણ ક્રિયા કરીએ ભગવાન માટે, ત્યારે તુલસીજીને, દાખલા તરીકે ભાગવતમ, ભગવદ્ ગીતાની આપણે વાંચન ચર્ચા કરતા હોઈએ તો તુલસીજીને સામે રાખીને આપણે જો કરીએ તો 1000 ટાઈમ મલ્ટીપ્લાય થઈ જાય છે. 1000 ટાઈમ. આપણને ખબર નથી હોતી કે આપણા સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ કેટલું ભરાતું જાય છે. એકચ્યુઅલી આ જીવનમાં જે મળ્યું ને, આપણને એમ લાગે કે એવરીથિંગ હેપન બાય ચાન્સ, બટ નથિંગ હેપન્સ બાય ચાન્સ, રાઈટ? એટલે એ ઘડો જે છે ને એ આપણો જબરજસ્ત ભરાય છે. એટલે આપણે ઇટ્સ અ મેટર ઓફ ફેથ, યુ નો.
કારણ કે શ્રદ્ધા જે છે એ તો આગળ સાત્વતામ કૃપા અને મહત સેવા એ બે આવે પછી જ આવે. અને સો એનીવે ના હોય તો પણ કરવું જોઈએ અને એનો લાભ ઉઠાવવો જોઈએ. એકચ્યુઅલી એવું કે છે તમે તુલસીજીના રોપો જે હોય એની સામે જપ કરો તો 1000 ટાઈમ્સ, રાઈટ? અને તમે તુલસીની માળા ઉપર કરો ને તો 100 ટાઈમ્સ. એટલે તમે માળા તુલસીની ઉપયોગ કરો હરે કૃષ્ણ મહામંત્ર જપવા માટે અને સામે તુલસીજીનો રોપો રાખો, છોડ રાખો, બંને સાથે કરો તો કેટલો થયું? 1000 મલ્ટીપ્લાય બાય 100. એટલે એક વખત આપણે બોલીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, 1 = 1 lakh. કેન યુ ઇમેજિન? કેટલો મોટો ફાયદો છે. સો માળા તો મળે છે ઇસ્કોન મંગલુરની વેબસાઇટ પર, શ્રી રાધા ગોવિંદ મંદિરની વેબસાઇટ પર. સો વી ઓલ મસ્ટ બાય ઇટ, બરાબર? અને આપણે બીજો ઘણો બધો ખર્ચો કરતા હોઈએ છીએ. વાય નોટ ટુ ડુ ફોર સાધના? એટલા માટે જરૂર કરવું જોઈએ. ચાલો. દૈવી તથા આસુરી સ્વભાવ. ઓહો, હું તો દૈવી જ છું એવું બધાને લાગે, હે ને? આસુરી બીજા બધા છે. ના, આપણા બધાની અંદર દૈવ ને આસુર સમાન સ્વરૂપે હોય છે. જ્યારે સવારે ઉઠીએ, સરસ સમજો મંગલા આરતી કરીએ ને જપ કરીએ ને ભગવદ ગીતા ભાગવતમની ચર્ચા કરીએ ત્યાં સુધી દૈવ હોય. પછી જેમ જેમ સંસારી કામમાં એવા વાતાવરણો વચ્ચે, એવા સંસ્કારો વચ્ચે આવતો થાય તો પાછો અસુર, એ જ વ્યક્તિ અસુર જેવો લાગે. ને પાછળ જો સાંજે પછી ભગવાનનું નામ લે, ભગવદ ગીતા ભાગવતમની ચર્ચા કરે, સાંભળે, વાતો કરે ઘરમાં ભગવાન વિશેની, તો પાછો સૂતા પહેલા દૈવ બની શકે છે. ઓકે, આ સરસ ઘટના છે. આ ઘટના વિશે ટૂંકમાં જણાવવાનું છે, મુદ્દાસર જણાવવાનું છે. હેન્ડ રેસ કરી શકો છો તમારામાંથી કોઈને પણ ઈચ્છા હોય તો. પણ શું ઘટના છે, શું કામ બની હતી, અને આ અહીંયા દૈવ અને આસુરી પ્રકૃતિ સાથે એનો શું સંબંધ છે? આરતીજી, બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ શિશુપાલ વધ ઘટના છે. એટલે શિશુપાલ જયારે નાના હોય છે ત્યારથી એમને ખબર હોય છે કે કૃષ્ણના હાથે જ એમનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે અને કૃષ્ણ ભગવાન અને શિશુપાલના જે માતા હોય છે એ કૃષ્ણ ભગવાનના સગા થાય છે, ફોઈ કેવું. એટલે એ એમને વિનંતી કરે છે કે તમે પ્લીઝ એને માફ કરી દો. તો એ ભગવાન પણ વચન આપે છે કે હું 1 વાર નહીં 100 વાર એને માફ કરી 100 વાર સુધી માફ કરીશ એમ. પણ આ આસુરી પ્રકૃતિનો હોય છે એટલે એ દર વખતે 99 અટકી જાય. ભગવાનને ગાળો દે, ખરાબ શબ્દ અપશબ્દ બોલે છે, પણ એ દર વખતે અટકી જાય, 100 ન થવા દે. પણ જયારે એકવાર આપણે અહીંયા કૌરવોની સાથે હોય છે કૃષ્ણ ભગવાન યજ્ઞ કે કઈક ઇન્વિટેશન, જયારે રાજસુ યજ્ઞ કરાવે છે. યસ, હા, રાજસુ યજ્ઞ. ત્યારે શિશુપાલ બહુ જ વિરોધ કરે છે કે કૃષ્ણ ભગવાન કોઈ રાજા નથી, તો એને કેમ અહીંયા તમે આમંત્રિત કર્યા છે. એટલે એ ગુસ્સામાં ભગવાનને 100 અપશબ્દ બોલે છે અને ત્યારે ભગવાન એનો વધ કરે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સરસ. તો શિશુપાલ બધાને જાણીતું પાત્ર છે આમ તો, છતાંય પણ ભગવાનની દયા એક તો જોવાની છે. ભગવાને એમની માને વચન આપ્યું હશે એના કે ભાઈ હું સહન કરીશ, તો ભગવાન સહન કરે છે. તમે જુઓ ક્યાં સુધી સહન કરે છે. અને એને છેવટે મૃત્યુ પછી એનો જીવ જે છે એ જેને કહેવાય ને કે એક પ્રકાશ સ્વરૂપે ભગવાનના અંગૂઠામાં પ્રવેશ કરે છે. ચાલો જાણીએ દૈવ આસુરી સંપત્તિ વિભાગ યોગ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સરળતા, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, સંકલ્પ, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષા તથા સન્માનની અભિલાષાથી મુક્તિ. આ સર્વ દૈવી ગુણો છે કે જે દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિથી સંપન્ન દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. એટલે આ બધા ગુણો જે છે એ ડિવાઇન છે. ભગવાનનો પ્રસાદ હોય ને તો આ બધા ગુણો મળે. નિર્ભયતા, પ્રભુપાદ એવું કે છે કે નિર્ભયતા જે ગુણ છે એ નિર્ભયતા ગુણ
મોટે ભાગે મેઇનલી સંન્યાસીઓ માટે છે. સંન્યાસીઓ માટે શું કામ? તો કે સંન્યાસીઓ માટે એટલા માટે કે સંન્યાસી લોકો જે છે એ જ્યારે બધું જ છોડી દે, જ્યારે પોતાનું ઘર છોડી દે, ત્યારે એને વિશ્વાસ હોય ભગવાન ઉપર તો જ છોડી શકે. અને બ્રહ્મચારી જ્યારે ઘર છોડે કે ભાઈ કૃષ્ણા વિલ મેન્ટેન મી, એવો જ્યારે પૂર્ણ વિશ્વાસ હોય ને ત્યારે જ એવું કહી શકાય કે નિર્ભયતા છે, બાકી નિર્ભયતા કહી શકાય નહીં. એટલે આ બહુ જ મોટો પોઈન્ટ છે કે સાચી નિર્ભયતા કોને કહેવાય? અવશ્ય રક્ષ બે કૃષ્ણા, આવો વિશ્વાસ હોય ત્યારે સાચી નિર્ભયતા આવે. અને એવો વિશ્વાસ ખાસ કરીને જે ભગવાન માટે સંપૂર્ણ જીવન અર્પવા માટે તૈયાર હોય એને આવી શકે છે. બરાબર ને? બીજું છે સત્વ સમશુદ્ધિ, એટલે ચેતનાની શુદ્ધિ. અને એ આપણે જયારે નીતિ નિયમોનું પાલન કરીએ, ડૂઝ અને ડોન્ટ્સનું, ત્યારે આપણી ચેતનાની શુદ્ધિ થાય. પછી આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, એને કીધું છે જ્ઞાન યોગ વ્યવસ્થિતા, એટલે આધ્યાત્મિક જ્ઞાનનું ખેડાણ કરવું, એને સમજવાનો પ્રયત્ન કરવો. દાખલા તરીકે આપણે ભગવદ્ ગીતાને સમજવાનો અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ. પણ આ પણ મેઇનલી પ્રભુપાદે કીધું છે કે જે ફૂલ ટાઈમ ડિવોટી બને છે એમના માટે વધારે મહત્વનું છે. પછી છે દાનમ. દાનમ એટલે કે જે કંઈ પણ આપે, પણ એ વૈદિક સમયમાં એવું હતું કે ગૃહસ્થ આશ્રમ ઉપર બાકીના 3 આશ્રમ નિર્ભર હતા. બ્રહ્મચર્યાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યસ્તાશ્રમ. એ ત્રણેયને નિભાવવાનો જે જવાબદારી છે ગૃહસ્થીને આપેલી છે. એટલે ગૃહસ્થીનું એક કર્મ ચેરિટી, દાન કહેવામાં આવ્યું છે. આ બહુ મહત્વની વાત છે. એકચ્યુઅલી અત્યારે આપણે બધા એવું સમજીએ છીએ કે મને જે મળે એ બધું મારું જ છે, મારી જ મહેનતનું, મારી જ બુદ્ધિનું, મારા જ નસીબનું છે, માટે માત્ર મારું જ છે. પણ ના, ધેટ ઇઝ નોટ ધ કેસ. જે કંઈ પણ આવે છે, ઇનફેક્ટ વૈદિક સમયમાં તો જે 25 વર્ષ જયારે ગુરુના પાસે રહેતા હો ત્યારે જ એને એ રીતનું ભણાવવામાં આવતું કે એને બહુ જ ક્લિયર હોય. જયારે 25 વર્ષ પછી ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશે તો એને ખબર હોય કે જે કંઈ પણ ધન મારી પાસે આવી રહ્યું છે એ ધન મારા એકલાનું નથી. ઇનફેક્ટ એ ધન તો ભગવાનનું છે ને ભગવાનને અર્પણ કરીને લે છે, ને એનો ઘણો બધો ભાગ જે છે એ દાન કરે છે. એટલે આ દૈવી ગુણ છે. દાન જેવો તેવો ગુણ નથી. જો તમે તમારા હાર્ડ અર્ન્ડ મની, તમારી ખૂબ જ મહેનતથી અથવા બુદ્ધિથી, સામર્થ્યથી જે કંઈ પણ આવતું હોય, નસીબથી, એ તમે એમાંનો કોઈ ભાગ જો તમે એને કહેવાય કે સારા પર્પસ માટે તમે જો કરી શકતા હો દાન, તો સમજવું કે તમને ચોક્કસ ઈશ્વરની કૃપા પ્રાપ્ત છે. બધા નથી કરી શકતા. ઇનફેક્ટ એવું હોય છે કે જેની પાસે જેટલા વધારે હોય ને એ વધારે કંજૂસ હોય. ચમડી તૂટે પણ દમડી ના તૂટે. મેં તમને વાત કરી હતી ને ભગવદ્ ગીતાના 7મા અધ્યાયનું જે મહાત્મા આવે છે, એમાં પદ્મ પુરાણમાં આવે છે કે એ સમયનો સૌથી ધનવાન વ્યક્તિ, એટલો બધો ધનવાન કે રાજાઓ એમના ઘેર જમવા આવતા હતા. એટલો બધો ધનવાન, પણ એટલો કંજૂસ ને, એને એનું ધન જે દાટીને રાખ્યું હતું. અને પછી એ બહાર જાય છે અને પછી રસ્તામાં એને સાપ કરડે છે, મૃત્યુ પામે છે, ને એ સાપ બનીને ત્યાં એનું ધન સાચવવા માટે આવે છે. એટલે ધીસ ઇઝ વેરી, દાન કરી શકવું ને એ એક દૈવી ગુણ છે. સામાન્ય લોકોના બસની વાત નથી. ઘણીવાર આપણે જોયું છે કે જેની કમાણી બહુ ઓછી હોય ને, સમજો કે દિવસના કદાચ 50-100 રૂપિયા કમાતો હોય ને, એ માણસ ઘણીવાર એના 50માંથી 10 રૂપિયાની નોટ મૂકી દે. બરાબર? અને જે દિવસના 5 લાખ કમાતો હોય એ પણ 10 રૂપિયાની નોટ મૂકી દે. રાઈટ? એટલે દેટ ઇઝ ગ્રેટ, ડિવાઇન ક્વોલિટી છે. એટલે આપણે આ દિવ્ય ગુણને કેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. પછી છે આત્મસંયમ. આત્મસંયમ એટલે એને દમ કહેવામાં આવ્યું છે. મુખ્યત્વે રહીને જેને કહેવાય કે ઇન્દ્રિય તૃપ્તિમાં આત્મસંયમની ખૂબ જરૂર છે. પછી છે યજ્ઞ. યજ્ઞ એ મુખ્ય રીતે ગૃહસ્થો માટે પ્રિસ્ક્રાઇબ કરેલી ડ્યુટી છે. યજ્ઞ કરી શકવો એ એક મોટો દિવ્ય ગુણ છે. અરે શું વાત કરો છો! ઓમ સ્વાહા એવું કરવાનું. આપણે જે યજ્ઞ કીધો છે કહ્યું છે યજ્ઞ સંકીર્તન પ્રાય યજંતી હિ સુમેધસા. અને
યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી, ભગવાનની એક વિભૂતિ છે. આપણે જપ યજ્ઞ કરવાનો છે. ખાસ કરીને એની ભલામણ ગૃહસ્થો માટે કરવામાં આવી છે. પછી છે સ્વાધ્યાય. સ્વાધ્યાય એટલે શું? તો સ્વાધ્યાય એટલે વેદોની, શાસ્ત્રોની જેને કહેવાય ને કે તલસ્પર્શી અભ્યાસ કરવો એ. પછી તપ. તપ એટલે શરીરનું, મનનું અથવા જીભનું 3 પ્રકારના તપ હોય છે. શરીરનું તપ આપણે કરવું હોય, એકાદશી કરો, તમે ઉપવાસ કરો. મનનું તપ તો મનમાં કોઈના પ્રત્યે ઈર્ષા ના આવે, એને તપ કહી શકાય. પછી વાણીનું તપ, તો બોલવામાં આપણે હંમેશા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, રાઈટ, વાણીનું તપ છે. પછી સરળતા એટલે આર્જવમ, તો એકદમ જેને કહેવાય કે કોઈ પણ વાતમાં ગોળ ગોળ નહીં, એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ રહેવું, એને જેને કહેવાય કે સરળતા કહેવામાં આવે છે. અહિંસા. અહિંસા તો કોઈ પણ જીવની જે બી શરીરમાં હોય, એ શરીરમાં એનો સમય પસાર કરી રહ્યો હોય, તો એમાં વચ્ચે આપણે કોઈ રૂકાવટ ઉત્પન્ન ના કરવી, રાઈટ, એને મારવાની કેવી કોઈ પણ ક્રિયામાં આપણે જોડાવું ના જોઈએ. પછી સત્ય. સત્ય શું છે કે કોઈ વખત પોતાના અંગત લાભ માટે પણ ખોટું ના બોલવું. પછી ગુસ્સાથી મુક્તિ, અક્રોધ. એટલે ક્યારેક કોઈક ઉપસાવે, એવા શબ્દો બોલે આપણને, ખરાબ શબ્દો, છતાંય આપણે ક્રોધ ના કરીએ, એને અક્રોધ એવું કહે છે. પછી છે ત્યાગ. ત્યાગ એટલે જે એવું નહીં કે બધું છોડીને ભગવા પહેરી લેવાના. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. પ્રભુપાદ કહે છે કે ત્યાગને એટલો મિસઅન્ડરસ્ટેન્ડ કરેલો છે આપણા સમાજમાં, બહુ જ ગેરસમજ છે ત્યાગ વિશે. ત્યાગ એટલે શું? તો પ્રભુપાદ કહે છે ત્યાગ એટલે આપણી પાસે જે કંઈ પણ છે એ બધું કૃષ્ણજીની સેવામાં ઉપયોગ કરવો. આપણી પાસે સૌથી મહામૂલી મૂડી કઈ છે? મનુષ્ય પાસે હેન્ડ રેસ કરજો. સૌથી મહામૂલી મૂડી કઈ છે આપણા બધા પાસે? વાહ, 1 2 3 4 થઈ ગયા છે, 5મો નહીં આવે કદાચ. ઓકે, સ્વીટી ઠાકરજી, સૌથી મહામૂલી મૂડી કઈ છે? ભગવાનનો જાપ. મનુષ્યને ભગવાને આપેલી સૌથી જેને કહેવાય ને કે મહત્વની ભેટ. એ કીધું ને ભગવાનના જપ. હા હા, એ તમે કહો છો, એને જસ્ટ એક સ્પેસિફિક શબ્દ સુધી લઈ આવવા માંગુ. બાકી તમે કહો છો બરાબર છે, કરવું જોઈએ. હા હા, રાઈટ, એ જ છે. હા હા હા, હું મૂડીની વાત કરું છું, તમે એ મૂડીનો ત્યાં ઉપયોગ કરવો એની વાત કરો છો, એટલે એટલો જ ફેર છે, બહુ બારીક જ ફેર છે. ઓકે, સરસ. આપણું શરીર. હા, તમે નજીક આવી રહ્યા છો. શરીર છે, યસ, શરીર એક વસ્તુ છે કે જે મહામૂલી મૂડી. દિવ્યાંગજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. સૌથી મોટી મૂડી આપી છે આપણને, બુદ્ધિ આપી છે ભગવાને, અને વાચા આપી છે ભગવાન વિશે વિચારવાની, ભગવાનને જાણવાની, અને વાચા આપી છે ભગવાનના જાપ કરવા માટે. હરી બોલ, સરસ, ધન્યવાદ. યસ, બેલાજી. હરે કૃષ્ણ. 1 2 3 4 5. લલિત કુમાર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. એ દિવસમાં 24 કલાક આપી છે સમય, મને એમ છે. હરી બોલ. યસ, એકચ્યુઅલી જુઓ, ભગવાને શરીર આપ્યું છે. શરીર કોઈને શક્તિશાળી હોય, કોઈને વીક હોય, બુદ્ધિ કોઈને વધારે હોય, કોઈને ઓછી હોય, કોઈ પણ આમ થોડું ઘણું પ્લસ માઇનસ હોઈ શકે, પણ ટાઈમ જે છે એક દિવસમાં 24 જ કલાક, રાઈટ. તો આ જે મૂડી છે ને, એનો આપણે ઉપયોગ કેટલો ભગવાન માટે કરીએ છીએ ને, સૌથી મહત્વની વાત છે, રાઈટ. આ ત્યાગ એ સૌથી મોટો, એને કહેવાય ને કે એ કહી શકાય કે જે સમય આપ્યો છે, દિવસમાં કેટલા કલાક આપણે કાઢી શકીએ છીએ, રાઈટ. કે સવારમાં તમે 1 કલાક, સાંજે 1 કલાક, આપણને એમ લાગે 2 કલાક બહુ કહેવાય આ તો. અને જયારે મોબાઈલ જોતા હોઈએ કે ટીવી જોતા હોઈએ તો 2 કલાક ખાલી 2 કલાક જ જોયું છે આજે તો. ઘણા લોકોના ઘરમાં તો ફિક્સ હોય કે સાંજે 8 થી ચાલુ થાય તો રાત્રે સુઈ જાય ત્યાં સુધી, પછી ભલે ગમે તેટલા વાગે સુઈ જાય. 3-4 કલાક તો જેને કહેવાય કે બધા જ સભ્યોનો બધો જ સમય જે છે એ સમર્પિત હોય ટીવીને. એવું નહીં. એટલે
સૌથી મહામૂલ્ય, કારણ કે શરીર ક્યારે સારું હોય ના હોય, તમારી બીજી કોઈ શક્તિ હોય ના હોય, પણ સમય એવો છે, ધન ક્યારેક તમારી પાસે હોય ક્યારેક ના હોય, પણ સમય જે છે એ તમે જીવો છો ત્યાં સુધી પૂરેપૂરો હોય છે. એટલે એ સમયનો ઉપયોગ આપણે બરાબર ભગવાન માટે કરવો જોઈએ. પછી છે શાંતિ. શાંતિ એટલે હંમેશા સ્વસ્થ રહેવું. અપૈસુનમ એટલે કે બીજાની ભૂલો કાઢવામાંથી દૂર રહેવું. એટલે આ પણ એક મહત્વનો ગુણ છે, આપણા બધાનો સ્વાભાવિક ગુણ છે. ખાસ કરીને હમણાં યાત્રા આવે છે એટલે કહું છું, લોકો યાત્રામાં જાય ને ધામ અપરાધ કરી નાખે. ધામ અપરાધ એટલે જાય ને કે અહીંયા તો ગટરો ખુલ્લી છે, અહીંયા આગળ છે ને બહુ જ સફોકેશન થાય છે, બહુ ભીડ છે, અરે અહીંયા આગળ છે ને લોકો ગમે તેમ બોલે છે, રાઈટ? દરેક પ્રકારના અપરાધ થઈ જાય. એકચ્યુઅલી ધામમાં ગયા જ છીએ આપણે, તો આપણે જોવું જોઈએ ને કે મારે ખોડ ખાપડ કાઢવા નથી ગયો ભાઈ, મારા જીવનના અમૂલ્ય 2 દિવસ 3 દિવસ કાઢવા માટે હું ત્યાં આગળ જઉં છું, તો મારી નજરોમાં તો શું હોવું જોઈએ? એટલે એક વખત આઈ થિંક પ્રભુ જ કહેતા હતા કે જેને કૃષ્ણ જોવા હોય એને ધામમાં કૃષ્ણ દેખાય છે, અને જેને ગટર જોવી હોય એને ગટર દેખાય છે. ઇટ ઓલ ડિપેન્ડ્સ ઓન અસ કે આપણે કેવી દ્રષ્ટિ સાથે જીવીએ છીએ. તો અહીંયા આગળ આને દૈવી ગુણ કીધો છે. અપૈસુનમ એટલે કે બીજાની અથવા બીજી ઘટનાઓની, વ્યક્તિઓની જે કે ખોડ ખાપણ કાઢવી નહીં, એને દિવ્ય દ્રષ્ટિ કહેવાય. પછી દયા ભૂતેશુ એટલે બીજા જીવો પ્રત્યે દયા. અલોલુપ્ત્વમ એટલે જેને કહેવાય ને કે નિર્લોભીપણું, જે લોભ ના થાય એને અલોલુપ્ત્વમ કહેવાય છે. નહીં તો આપણે બધા છે ગમે તેટલા પૈસા આવે તો પણ હજી વધારે, મોર ઇઝ ઓલવેઝ લેસ, હે ને? એવું નહીં. પછી માર્દવમ એટલે કે એકદમ જેને કહેવાય કે જેન્ટલનેસ કહી શકાય ઇંગ્લિશમાં, બરાબર ને? સૌમ્યતા ગુજરાતીમાં. પછી હીર એટલે કે કોઈ પણ ખોટી એક્ટિવિટી ના કરવી. લજ્જા અથવા શરમ, એને પણ એક દૈવી ગુણ કીધો છે. અરે મારાથી આ ના થાય, મને તો શરમ આવે, રાઈટ? એટલે એવું કોઈ ખોટું કામ ના થવું, એને હીર કહેવાય છે. અચાપલમ એટલે કે ગમે તેવી નિષ્ફળતા મળે ને તો પણ હતપ્રભ ના થઈ જવું, દુઃખી ના થઈ જવું, એને પણ એક બહુ દૈવી ગુણ કીધો છે. એ અદ્ભુત ગુણ છે અચાપલમ. અને ભૌતિક જગતમાં પણ આ ગુણની વખાણ થાય છે, તો આધ્યાત્મિક રીતે ખાસ. અરે હું રોજ માળા કરું છું, 2 દિવસ થઈ ગયા, 3 દિવસ થઈ ગયા, 4 દિવસ થઈ ગયા, કેમ મારામાં મને ભગવાનના દર્શન નથી થતા, અથવા કેમ મારામાં મને પરિવર્તન નથી દેખાતું? અરે વર્ષો થઈ જાય, કદાચ જિંદગીઓ નીકળી જાય, તો પણ એક જેને કહેવાય ને કે એક વિશ્વાસ કે ભાઈ આ મારું કર્તવ્ય છે ને હું કરું છું, મને પ્રેમ છે, એને કહેવાય અચાપલમ. પછી તેજ એટલે લાઈક ક્ષત્રિયોમાં હોવું જોઈએ, બીજાને રક્ષણ કરવાની ક્ષમતા. ક્ષમા તો જેનામાં શક્તિ હોય ક્ષમા કરી શકે. ધૃતિ એટલે કે માનસિક શક્તિ. શૌચમ એટલે કે શુદ્ધિ, મનની અને શરીરની 2 શુદ્ધિ હોય. મનની શુદ્ધિ છે એ ભગવાનના નામથી આવી શકે છે. શરીરની શુદ્ધિ આપણે સ્નાન કરવું જોઈએ, હોય તો દિવસમાં 3 વાર. અદ્રોહો એટલે કોઈના પણ પ્રત્યે આપણા મનમાં ઈર્ષા નહીં, ગુસ્સો ના હોવો જોઈએ, હે ને? એટલે કોઈના પ્રત્યે અહીંયા લખ્યું છે ઈર્ષા, પણ આઈ થિંક એ જે છે ને એ નાતી માનીતા માટે લખ્યું છે, તો માનની ઈચ્છાથી મુક્ત, બરાબર? તો આ બધા જે છે દૈવી ગુણો છે, અને આવા ગુણો જે છે એ જે લોકોને ખરેખર ભગવત આશીર્વાદ મળ્યો હોય છે એનામાં હોય છે. દરેક જેનામાં પણ આ નાની મોટી માત્રામાં હોય એ આ ગુણોને દિવ્યતા કહેવાય છે. એટલે આપણે પણ આ ગુણોને જોઈને આપણને એમ થવું જોઈએ કે આમાંથી ઘણા બધા ગુણો એવા છે કે આપણે પણ વિકાસ કરી શકીએ છીએ, અને આપણે ભગવત ભક્તિની પ્રાપ્તિ કરી શકીએ છીએ. દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદ આસુરીમ. દંભ, ઘમંડ અને અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ આસુરી સ્વભાવવાળા માણસોના લક્ષણ છે. તો દંભ તો બહુ સ્વાભાવિક થઈ ગયો છે અત્યારે, જેટલા હોય એનાથી વધારે દેખાડવાનો પ્રયત્ન કરવો. પેલી વ્યક્તિએ આટલો ખર્ચો કર્યો ફલાણા પ્રસંગમાં, મારે એનાથી વધારે કરવો જોઈએ,
એની પાસે આટલું ઘર છે તો મારી પાસે એનાથી મોટું હોવું જોઈએ, એની પાસે આ પ્રકારનું વ્હીકલ છે, મારે આ પ્રકારનું વ્હીકલ. દંભ જે છે સમાજમાં ખૂબ જ છે. બીજું છે ઘમંડ, અરે હું તો આમ છું, હું તેમ છું, તો એ ઘમંડ છે. પછી અભિમાન, એઝ ઇટ ઇઝ. ક્રોધ થવો, કઠોરતા હોવી. એકચ્યુઅલી પ્રભુપાદના એક શિષ્ય છે ભક્તિચારુ સ્વામી મહારાજ, તો એમનું આજે હું એક સુવાક્ય વાંચતો હતો, એક ભક્તે મોકલાવ્યું હતું. તો એવું કહે છે કે તમારું હૃદય જે છે ને કોમળ હોવું જોઈએ. જો હૃદય કોમળ હોય તો શ્રી કૃષ્ણ એને પોતાના પ્રવેશ માટે લાયક હૃદય ગણે છે. એટલે હૃદયને કઠોરતાથી બચાવી રાખવું જોઈએ. જો કઠોરતા આવે તો એ જે છે, દાખલા તરીકે જસ્ટ કનેક્ટ કરવાનો પ્રયત્ન કરું છું કે હાથી ગાંડો થાય તો શું કરે છે, એ સારી સજાવેલી બગીચો હોય એનો પણ નાશ કરી દે છે. અને તો એ કઠોરતા આપણે ભક્તિને નાશ કરે છે. એટલે હૃદય જે છે કોમળ હોવું જોઈએ. અને અજ્ઞાન, ઇનફેક્ટ ભક્તિ રસામૃત સિંધુમાં આપણને ઘણું બધું ડિટેલમાં આ વિશે સમજાવવામાં આવે છે. પણ અપરાધ છે ને એને હાથી મતા કીધેલો છે. એટલે કે કોઈ પણ ભક્ત પ્રત્યે આપણે મન, વચન કે કર્મથી કંઈક દુર્ભાવના થાય અથવા બોલાય અથવા આપણાથી કાંઈ થઈ જાય તો આપણી ભક્તિ જે છે બહુ જ જબરજસ્ત રીતે નાશ પામે છે. ચૈતન્ય મહાપ્રભુએ હાથી મતા કીધો છે, ગાંડા હાથી જેવો. એટલે વી હેવ ટુ બી ઓલવેઝ કેરફુલ. નહીં તો આ બધા જે છે આસુરિક ગુણો જે છે એ લઈ આવે છે, અપરાધ થાય છે, અને અપરાધના કારણે આપણી પ્રગતિ અટકી જાય છે, સ્લો થઈ જાય છે અથવા અટકી જાય છે. દૈવી સંપદ વિમોક્ષાય નિબંધાયા સુરીમતા અભિજાતોસી પાંડવ. દૈવી સંપદ વિમોક્ષાય, દિવ્ય ગુણો જે છે મોક્ષ માટે અનુકૂળ છે. અને આસુરી ગુણો શું કરે છે? નિબંધાયા, બંધન કરે છે. પણ અહીંયા આગળ શું કે છે? તું ચિંતા ના કરીશ. કેટલું સરસ શબ્દ છે. સુધાકાંતાજી, સુતા ખંભાજી, હરે કૃષ્ણ. તમારો અવાજ આવે છે. સુધાજી, ક્યાંથી બોલો છો તમે? ઓકે, ચાલો, મ્યુટ થયા છે. તો અર્જુનને ભગવાને સર્ટિફિકેટ આપે છે. એકચ્યુઅલી અર્જુનજી પ્રત્યે આપણું માન વધવું જોઈએ. જેમ જેમ આપણે અર્જુનજી પ્રત્યે અહોભાવ થાય એમ એમ ભગવદ્ ગીતા આપણે વધારે સારી રીતે સમજી શકીએ અને આપણા હૃદયમાં વધારે એને કહેવાય ને કે એબ્સોર્બ થાય ભગવદ્ ગીતાનું જ્ઞાન. ભગવાનના ભક્તોને જેટલા અહોભાવથી આપણે જાણીએ અને એમનું માન, એમનું સન્માન કરીએ, એટલું જ ભગવાનને વધારે આનંદ થાય છે અને ભગવાન આપણને વધારે સેવા આપે છે. રાઈટ? તો અર્જુનને અહીંયા આગળ ભગવાને સર્ટિફિકેટ આપ્યું છે, તું ચિંતા ના કરીશ, માં શું છે. ઇવન 18મા અધ્યાયમાં પણ ભગવાન કહે છે કે અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ. હું તારા બધા પાપોને દૂર કરીશ, તું ચિંતા કરીશ નહીં. અહીંયા આગળ પણ કહે છે માં શું છે, તું ચિંતા ના કરીશ. કેમ? તો તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. એટલે કોઈ ઘણા બધા લોકો બિલકુલ ભગવદ્ ગીતાને સમજ્યા ના હોય અને એવી બધી વાતો કરે. એકચ્યુઅલી પ્રભુપાદ કહે છે ને કે ભગવદ્ ગીતા માત્ર ભક્તો પાસેથી સાંભળવી જોઈએ અથવા એમને લખેલા, ભક્તોએ લખેલી ભગવદ્ ગીતા તમારે લેવી જોઈએ, વાંચવી જોઈએ. નહીં તો બજારમાં એટલી બધી સસ્તી ભગવદ્ ગીતા મળે છે, તમે શ્લોક વાંચો ત્યાં સુધી વાંધો નહીં, પણ એનો અનુવાદ વાંચો તો ચોક્કસ ગેરમાર્ગે દોરાવો. કારણ કે લોકો એવી વાતો કરે, અર્જુન તો કે કા પુરુષ હતો, અર્જુન જે છે તો ડરી ગયેલા હતા અને અર્જુનમાં ઘણી બધી ખામીઓ હતી, અર્જુન જે છે એને તો આમ તો કઈ જીતાતું નહોતું, એ તો ભગવાને જીતાડી દીધા. આવી બધી અનેક પ્રકારની, ઠીક છે ભગવાને જીતાડે એ વાત બરાબર છે, પણ ભગવાન કોને જીતાડે છે? જેનામાં આવા દૈવી ગુણો હોય છે એને જીતાડે છે ને. જે ભગવાનના ભક્ત છે એને જીતાડે છે ને. એને જીવનમાં જ્યારે જ્યારે ચોઈસ કરવાની આવી ત્યારે એને ભગવાનને ચૂન્યા છે ને. રાઈટ? એવરી ટાઈમ આપણે વાત થઈ હતી આગળ, ખબર છે યુદ્ધ થવાનું હતું અને જ્યારે શ્રી કૃષ્ણજીની મદદ કરવા જાય છે ત્યારે શ્રી કૃષ્ણજી કહે છે હું લડવાનો નથી, નિહત તો હું અને મારી ચતુરંગી સેના. અને અર્જુનજી કેવા એક સેકન્ડનો વિચાર કર્યા વગર, પ્રભુ તમે. દુર્યોધનને એમ થયું કે આ હમણાં સેના માગી લેશે, પણ એમને માગ્યા શ્રી કૃષ્ણને. ડગલે ને પગલે એમને સાબિત કર્યું છે કે એમનો કૃષ્ણ પ્રેમ મહાન છે. અને એટલા માટે ભગવાન જે છે
એમને સપોર્ટ કરે છે. અર્જુનજી જેવી તેવી વ્યક્તિ હોય તો ભગવાનના પાર્ષદ થોડા બને. ભગવાનના પાર્ષદ બનવા એ કંઈક સામાન્ય વાત થોડી છે, હે ને? નર નારાયણ રૂપે જયારે ભગવાન આવે છે ત્યારે અર્જુનજી નર સ્વરૂપે છે, ભગવાન નારાયણ સ્વરૂપે છે. જયારે ચૈતન્ય મહાપ્રભુ આવે છે ત્યારે પણ અર્જુનજી આવે છે. કોણ છે અર્જુનજી ચૈતન્ય મહાપ્રભુની લીલામાં? કોણ કહેશે? હરે કૃષ્ણ. 1 2 3 4 5 થોડો અઘરો સવાલ છે ને. હા સ્વીટીજી, બોલો બોલો. હેન્ડ રેઝ છે તમારો, પણ મને લાગે છે આ પહેલાનો જ રહી જશે. વિલાસ વિસ્પુતે પ્રભુ, તમે બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. આઈ થિંક રામાનંદ રાય. રામાનંદ રાય, હરી બોલ. સરસ, બહુ સરસ, ધન્યવાદ. રામાનંદ રાય, હરે કૃષ્ણ. તો ભગવાનના દરેક લીલામાં સાથ આપવા વાળા છે, હે ને? તો એટલે જેવા તેવા વ્યક્તિ થોડા છે. એમના વિશે બિલકુલ ઘસાતું બોલાય નહીં કે ઘસાતું સાંભળી ના લેવાય. જો આપણે સાંભળી પણ લઈએ, કોઈ વ્યક્તિ એવું લેક્ચર આપતું હોય અથવા કોઈ વ્યક્તિ એવું લખ્યું હોય અને આપણે વાંચતા હોઈએ, તો આપણી જે આધ્યાત્મિક પ્રગતિ છે એ ત્યાં આગળ સ્ટોપ થઈ જાય છે, હે ને? આપણી આધ્યાત્મિક પ્રગતિ જે છે એ એમાં અડચણ આવે છે. ભગવાનના ભક્ત વિશે ખોટું બોલવું નહીં, ખોટું સાંભળવું પણ નહીં, હે ને? દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે અર્જુનજી મહાન છે અને એમના પ્રત્યે, ભગવાનના ભક્તો પ્રત્યે અહોભાવ કેળવવો જોઈએ. આહા, જો આટલી બધી દૈવી સંપત્તિ હતી, એ બધી 26 દૈવી સંપદાઓ છે એ અર્જુનજીમાં છે. 26. આપણે તો એક પણ પૂરેપૂરી ના હોય, થોડીક માત્રામાં, અંશ માત્રામાં થોડીક હોય, રાઈટ? એમને તો બધી પૂર્ણ માત્રામાં છે, રાઈટ? એવું એમને પ્રત્યે અહોભાવ કેળવાય તો કૃષ્ણજીને બહુ ગમે અને આપણને વધારે દૈવી સંપત્તિ આપે કે નહીં, આ લાયક છે, આને આપો. અને ચાલો નેક્સ્ટ. હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો 2 પ્રકારના હોય છે, એક દૈવી અને એક આસુરી. હવે હું તને આસુરી વિશે સમજાવું છું. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જનાન વિદુરાસુરાહ ન શૌચમ નાપી ચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. જે લોકો આસુરી હોય છે, એમને ખબર નથી શું કરવું શું ના કરવું. તેમનામાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય. શું હોય તો ઈટ, ડ્રિંક એન્ડ બી મેરી. એક જ એમનું તો એ હોય છે. એટલે પવિત્રતાનું તો હવે નામ જ ના આવે. પવિત્રતા શું વસ્તુ છે? આચરણ તો કે જે મનને ફાવે એવું આચરણ કરો, અને સત્ય નામની તો કોઈ વસ્તુની જે ફાયદો કરે એવું કરવાનું ને બોલવાનું, એને સત્યમ અપ્રતિષ્ઠમ તે જગત આહુર અનીશ્વરમ અપરસ્પર સંભૂતમ કિમન્યત કામ હૈતુકમ. શું કે છે કે આ એ લોકો જે મોટા મોટા વૈજ્ઞાનિકો, પાછા જેવા તેવા બી નહીં, શું કે છે? આ જગત જે છે એ મિથ્યા છે, એનો કોઈ આધાર નથી, એનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા થતું નથી, અને માત્ર કામેચ્છાથી એની ઉત્પત્તિ થઈ છે, એના સિવાય એનું બીજું કોઈ કારણ નથી. મોટા મોટા જેને કહેવાય કે સાયન્ટિસ્ટ કહેવાય કે જે કોઈ પણ કહેવાય, સિગમન્ડ ફ્રોઈડ, તો કે જગતમાં શું છે મેઇન? તો મેઇન છે કે કામ, એ સિવાય બીજું કાંઈ નથી. ઇઝ ઇટ સો? હા, ભગવાનને બિલકુલ પસંદ નથી. હા, તમે એમ કહો કે જગતમાં ઈશ્વર જ નથી, તો કેવી રીતે પૃથ્વી ચાલી રહી છે? કેવી રીતે દિવસ રાત થઈ રહ્યો છે? કેવી રીતે આપણે જીવી રહ્યા છીએ? They don't understand. અને આવા લોકો જે છે આત્મજ્ઞાન ખોઈ, બુદ્ધિહીન, બિનઉપયોગી, ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત સંસારનો વિનાશ કરવા માટે શું શોધે છે? અણુબોમ્બ. એવું કે છે આજની તારીખમાં વિશ્વમાં એટલા અણુબોમ્બ છે કે પૃથ્વીનો સેંકડો વખત નાશ થઈ શકે. કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને ગર્વના મદમાં, મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુ દ્વારા પવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. બધાને એવું કે મજા કરો, જીવન શું, ખાઈ પીને મજા કરો, જિંદગી ના મિલેગી દોબારા. અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે. લક્ષાવધિ ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને, કામ ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. એ લોકોના કેવા વિચારો! ઇનફેક્ટ એ લોકો એટલે આપણને એવું લાગે આ બીજા બધાની વાતો ચાલે. થોડુંક આપણે આત્મ નિરીક્ષણ કરીએ તો આપણને લાગે, ઓ આ કદાચ મારામાં પણ આવું છે. આજે મારી પાસે આટલા કરોડ રૂપિયા છે, હું થોડા ટાઈમ પછી આટલા કરોડ રૂપિયા મેળવી લઈશ, ભવિષ્યમાં આટલા થઈ જશે, પેલો મારો એનિમી, શત્રુ છે, અને મેં એને મારી નાખ્યો છે, મારા બીજા શત્રુને પણ હું મારી નાખીશ. હા, અને
હું સ્વામી છું, હું ભોગતા છું, હું સિદ્ધ છું, હું શક્તિશાળી છું, સુખી છું, ધનવાન છું, મારા કુટુંબીજનો કુળવાન છે અને કોઈ અન્ય મારા જેવો બળવાન તથા સુખી નથી, અને હું યજ્ઞો કરીશ, દાન આપીશ અને આનંદ પામીશ. અહીંયા આગળ તમને દેખાય છે ને હિરણ્યકશિપુ, કંસ, રાવણ. અને આજના જમાનામાં પણ હિરણ્યકશિપુ, કંસ ને રાવણ છે, અને એવું નથી ને એ આપણા જ અંદરમાં હોય છે. અને આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા, મોહજાળ બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત બને છે અને નરકમાં પડે છે. મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આવા આસુરી મનુષ્યો શું કરે છે? તો કે પોતાના શરીરમાં અને બીજાના શરીરમાં સ્થિત જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોય છે એની ઈર્ષા કરે છે. એટલે આપણે બીજાની ઈર્ષા કરીએ છીએ, મતલબ એના શરીરમાં રહેલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની પણ આપણે શું કહેવાય કે ઈર્ષા કરીએ છીએ. એટલે ઘણા બધા લોકો શરીરને બહુ કષ્ટ આપે તો ના પાડે છે ભગવાન, રાઈટ? વી શુડ નોટ ટ્રબલ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને જેને કહેવાય ને કે યુક્તાહાર વિહારસ્ય યુક્ત સંગસ્ય ચેષ્ટસા, આપણે એ રીતે પ્રયત્ન કરવો જોઈએ કે જેથી આપણે ભગવાનની સેવા કરી શકીએ. પછી છે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર છે અને નરાધમ છે, તેમને હું વિભિન્ન આસુરી યોનિઓમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. ભગવાન એવું કહે છે કે જે લોકો પાસે આસુરી ગુણો છે અને એ લોકો આસુરી ગુણોને જ વધારવાનો પ્રયત્ન કરે છે, એ લોકો ક્રમે ક્રમે ક્રૂર બને છે. અને એવા લોકોને ભગવાન કહે છે કે હું એમને વારે વારે નાખ્યા જ કરું છું આસુરી યોનિમાં. કારણ કે એમને એવું જ થવું છે, તો એમને એવું જ થવાનો પ્રયત્ન. દાખલા તરીકે આપણે એક સામાન્ય કહેવત છે ને કે દારૂડિયાને દારૂ પીવા વાળાની કંપની મળી જાય છે. હાઉ? કૃષ્ણ હેલ્પ્સ. ઉપદ્રષ્ટા અનુમંતા છે, રાઈટ? કે ભાઈ જેને પડવું જ છે એને એવી મદદ કરવામાં આવે છે. આવા આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી અને ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. એટલે કોઈને એમ થાય કે થોડી વાર માટે અસુર બની જઈએ, શું વાંધો છે? થોડાક પૈસા કમાઈ લઈએ ખોટું કરીને, અથવા તો થોડી વધારે ઇન્દ્રિય તૃપ્તિ, હજુ વધારે આનંદ. એમાં જેમ જેમ વધારે જાય એમ એમ ભગવાન કહે છે કે પેલું નથી દલદલ હોય, દલદલમાં માણસ જેમ વધારે હલે એટલો વધારે અંદર જતો જાય અને અત્યંત અધમ ગતિને પામે છે. ત્રિવિધમ નરક સેદમ દ્વારમ નાશનમાત્મન કામ ક્રોધસ તથા લોભસ તસ્માત દે તત્રયમ ત્યજેત. નરકના 3 દ્વાર છે: કામ, ક્રોધ અને લોભ. દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેનાથી આત્માનું પતન થાય છે. ભગવાને નરકના દ્વાર સાથે સરખાવ્યા છે. અને આ રીતે કરીને શું કહેવા માંગે છે? આપણને બધાને એલર્ટ કરવા માંગે છે કે ભાઈ આનો ત્યાગ કરો તો આપણે નર્ક સુધી જવું નહીં પડે. અહીંયા આગળ આપણે એક બોધ છે કે આપણે બધા જે છીએ એ કેવી રીતે કામ, ક્રોધ, લોભમાં સપડાઈએ છીએ, કારણ કે આપણે એવા વાતાવરણમાં રહીએ છીએ, રાઈટ? અને મોટે ભાગે જેને કહેવાય ને કે જે કોઈ પણ મીડિયા છે, દાખલા તરીકે સોશિયલ મીડિયા છે, ફેસબુક છે કે વોટ્સએપ છે કે વોટ્સએવર, એમાં ફોરવર્ડ કરેલા હજારો મેસેજ રોજ આવતા હોય આપણી પાસે. પોસ્ટ એવી તો હોય. પછી ટીવીમાં બ્રેકિંગ ન્યૂઝ 24 કલાક 365 દિવસ એ લોકો બ્રેકિંગ ન્યૂઝ શોધવામાં હોય. તો એટલું બધું કચરો, નકામી વાતો આપણી પાસે આવે છે કે એના કારણે આપણે દુર્ગુણો તરફ આકર્ષાઈએ છીએ અને સદગુણો દૂર થતા જાય છે. અને એના કારણે આપણે ક્રમશઃ આપણું પતન થતું જાય છે. એટલે આપણે બધાએ જોવાનું છે કેવી રીતે આમાંથી આપણે બચીએ. તો ભગવાન કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારોથી બચી ગયેલો હોય તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. તો આપણને એમ થાય કે કેવી રીતે બચવું, આનાથી બચવાની શરૂઆત કેવી રીતે થાય? તો એવું નથી કે તમે એમ વિચારો કે મારા કામ, ક્રોધ, લોભ બંધ કરી દેવો છે એટલે બંધ થઈ જાય. એકચ્યુઅલી આપણે કનેક્ટ થવાની શરૂઆત કરવું જોઈએ, ભક્તો સાથે કનેક્ટ થવાનું, ભગવદ્ ગીતા, ભાગવતમની ચર્ચામાં કનેક્ટ થવાનું. આપણે આપણા સમયને હરે કૃષ્ણ મહામંત્રના જપ માટે કે એ રીતે આપણે કનેક્ટ કરવાનું ચાલુ કરીએ તો ચોક્કસ જે તમે પોઝિટિવ તરફ જવાનું ચાલુ કરો એટલે નેગેટિવ તો આપોઆપ ઓછું થાય જ છે, બરાબર ને? તમે જેવી રીતે પેલું જે લોકો બી મેથ્સ ભણ્યા હશે તો એમાં 0 હોય, એક બાજુ બધું નેગેટિવ હોય, એક બાજુ પોઝિટિવ હોય, તો કોઈ -10 પરથી -5 તરફ જાય તો હજી પણ -5 જ છે. એટલે એ તો છે તો નેગેટિવ જ, બરાબર? પણ ફાયદો શું છે કે એટલીસ્ટ એનું જે નેગેટિવિટી હતી એ ઓછી થઈ ગઈ. કોઈ એવું કહે કે હજી પણ હું મારામાં કામ, ક્રોધ, લોભ રહી ગયો છે, પણ કેટલો હતો તમે એ જોયું છે?
કેટલો હતો, રાઈટ? તો એ ચોક્કસ પ્રગતિ થાય છે. તમે જેમ જેમ આ ભક્તિ માર્ગમાં આગળ વધો છો, જેમ જેમ તમે ભક્તોના સંગમાં રહો છો, એમ ચોક્કસ શરૂઆત થાય છે. અહીંયા આગળ તમે જુઓ છો તો અહીંયા આગળ સ્પિરિચ્યુઅલ જર્ની, જે આધ્યાત્મિક યાત્રા છે, એના પગથિયા બતાવેલા છે. તો એના પગથિયામાં તમે જુઓ છો એક્સેપ્ટન્સ ઓફ સ્પિરિચ્યુઅલ માસ્ટર, એટલે ગુરુને સ્વીકાર કરવો એ પહેલું પગથિયું છે. એને ઇનિશિએશન કહેવાય છે ઇંગ્લિશમાં. દેટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ. કોઈ એમ કે દીક્ષા લીધી એટલે હવે હું હવે કંઈ કરવાની જરૂર નથી, હું મહાન બની ગયો. ના, એવું નથી. દીક્ષા લેવી એ પ્રથમ પગથિયું છે. અને દરેકે જીવનમાં ધ્યેય, આ ટાર્ગેટ રાખવો જોઈએ કે મારે આ પહેલું પગથિયું ચડવું છે. જેવું આપણે પહેલું પગથિયું ચડશું, ચોક્કસ આપણને પછી આગળના પગથિયા આપણા ગુરુ જે છે બતાવશે. કયા કયા? કે ભાઈ વેદાધ્યયન છે, તપ છે, ઇન્દ્રિય નિગ્રહ છે, અને આધ્યાત્મિક જ્ઞાન, શ્રી કૃષ્ણજીનું જ્ઞાન. તો આ પગથિયા ઉપર ચડવાની આપણે શરૂઆત કરવી જોઈએ. અને ઇસ્કોનમાં તો બહુ જ સિસ્ટમેટિક પ્રોસેસ છે. એમાં એસ્પાયર, પછી શેલ્ટર, પછી ઇનિશિએશન, એ 3 પ્રકારના સ્ટેપ્સ છે. અને પછી આગળ જઈને એટલે એવી રીતે તમારે માળા જે છે, તમારે ધીરે ધીરે કરીને 16 માળા સુધી તમે પહોંચો તો તમે એમાં આગળ વધી શકો છો. અને ગુરુનો આશ્રય મળ્યા પછી છેક ગુરુની આખી શૃંખલામાં જે બળ હોય છે ને, દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદના ગુરુ મહારાજ હતા શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. એમને પ્રચાર કરવાની શરૂઆત કરી એ પહેલા એ 9 વર્ષ સુધી નવદીપ માયાપુર ધામમાં રહ્યા. અને દર વર્ષે 12 કરોડ, હા, ટોટલ 108 કરોડ હરે કૃષ્ણ મહામંત્રના જપ કર્યા પછી એમને પ્રચાર કરવાની શરૂઆત કરી. એમને લાયન ગુરુ કહેવાતા હતા, બરાબર. રે ઓફ વિષ્ણુ કરીને એક એમનું મૂવી છે, યુટ્યુબ પર તમે જોઈ શકો છો. સાક્ષાત ધામમાંથી આવેલા હતા. ભક્તિ વિનોદ ઠાકુરે એમને બોલાવ્યા હતા એને, એવું કહી શકે. એવી આખી એની છે ઘટના. તો એ ગુરુઓએ કરેલું, એ ગુરુઓની જે શક્તિ હોય છે એ આપણને પરંપરામાં મળે છે. એટલે ગુરુ આપણને સાંકળે છે, આપણને લાઈવ વાયર સાથે કનેક્ટ કરે છે, રાઈટ? So we must endeavor, maybe if not immediately, after some months or after some years, જીવનમાં આપણા મનમાં આ બીજ મૂકી રાખવાનું, એને રોજ જે વોટરિંગ કરવાનું, પાણી પીવડાવવાનું, રાઈટ? અને બીજા બધા ખોટા વિચારોથી રક્ષણ કરવાનું. તો તુરંત એમાંથી ભક્તિલતા બીજ પ્રગટે છે. અને ભગવાન જે છે ને, જ્યારે આપણે ખરેખર આપણા હૃદયની જે પોકાર હોય ને એકદમ આર્દ્ર થાય ને, ત્યારે ભગવાન ચોક્કસ ગુરુને મોકલી આપે છે. આ ભગવાન બહુ ધ્યાન રાખે છે કે હવે રાઈટ ટાઈમ છે, લેટ મી સેન્ડ હિમ ટુ અ ગુરુ. તો ભગવાન કહે છે, શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય વર્તતે કામકારતઃ ન સ સિદ્ધિમ વાપ્નોતિ ન સુખમ ન પરામ ગતિમ. એટલે આપણે જો આ શાસ્ત્રો જે છે એની આપણે બિલકુલ ઇગ્નોર કરી નાખીએ તો આપણે અત્યારે તો સમાજમાં કેવું છે, અરે શાસ્ત્રો કાંઈ નહીં, કે આપણને જેમ મન ફાવે, આપણને સારું લાગે એવું કરો. તો ભગવાન કહે છે, ન સુખમ, સુખ નથી મળતું, ન સિદ્ધિ નથી મળતી, ન પરામ ગતિ, કે મૃત્યુ પછી એની ગતિ સારી થતી. અરે પછી કોણે જોયું છે? ના, શાસ્ત્રમાં જે લખ્યું છે એ પ્રમાણે, ભગવદ્ ગીતા જે કહે છે એ પ્રમાણે નહીં જીવીએ તો કોઈ જ મનુષ્ય જીવનની સિદ્ધિઓ જે છે કાંઈ પ્રાપ્ત નહીં થાય. સુખ તો ક્યાંય ઉપર છેલ્લું બહાર દેખાડવા માટેનું સુખ અલગ વાત છે, અંદરનું સુખ અલગ વાત છે, એ નહીં પામીએ. અને મૃત્યુ પછી ગતિ તો સારી નહીં જ થાય. માટે ભગવાન કહે છે, જુઓ ફરીથી સેકન્ડ શ્લોકમાં પણ ભગવાન આ શાસ્ત્ર શબ્દનો ઉપયોગ કરે છે. તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય વ્યવસ્થિત જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કર્તુમિહાર્હસી. માટે મનુષ્યએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. અને આવા નિયમો અને નિયંત્રણોને જાણીને એવી રીતે કર્મ કરવું કે જેથી ક્રમે ઉન્નતિ થાય. આપણો નેક્સ્ટ જન્મ છે, ઉન્નતિ થવી જોઈએ ને. આપણે નેક્સ્ટ જન્મ એટલે કોઈ કે મારે તો હજી મરવાની વાર છે. ના, આગલો જન્મ ઇમિડિયેટલી. આજે રાત્રે સુઈ જઈશું ને કાલે સવારે ફરીથી જાગશું. દેટ ઇઝ નેક્સ્ટ બર્થ. તો આજ કરતા કાલ આપણા સારા થવા જોઈએ, ક્રમે ઉન્નતિ. તો આપણે રોજે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રભુપાદની ભગવદ્ ગીતા તમારી પાસે ના હોય ને તો ચોક્કસ લાવી દેજો. હા, ભગવદ્ ગીતા
ચોક્કસ ઘરે હોવી જોઈએ. પ્રભુપાદ કહે છે ઇટ્સ અ બોમ્બ, ટાઈમ બોમ્બ. ક્યારે ફાટશે ખબર નહીં. એક માતાજી છે એ આઈ થિંક હિન્દીમાં એ ટીચર છે, અને હિન્દીમાં એઝ યુઝ્યુઅલ, કારણ કે આખો આપણો નોર્થ બેલ્ટ છે હિન્દી ભાષી, એટલે દેર આર હ્યુજ રજિસ્ટ્રેશન, હ્યુજ રજિસ્ટ્રેશન. તો ઘણા બધા સેંકડો લોકો એમના ક્લાસમાં આવેલા અને આવે છે, અને ઘણા બધા લોકો એમના કારણે જેને કહેવાય ને કે ભક્ત બને છે, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા થાય છે, અને બહુ સરસ સારા જ્ઞાની અને સાધકો બને છે. એમના સાથે એમનાથી ભણેલા પણ ઘણા બધા લોકો ટીચિંગ પણ કરે છે. તો એ કહેતા હતા કે મારા દાદીએ આ ભગવદ્ ગીતા યથારૂપ લીધી હતી, અને સરસ લાલ કપડામાં વીંટાડીને મંદિરમાં રાખે. રોજ સવારે કે ટીન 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 અગરબત્તી કરવાની. કેટલા વર્ષો સુધી દાદીએ આપી પપ્પાને, બરાબર, એટલે 2 પેઢી જતી રહી. ત્રીજી પેઢી એમનામાં પાસે આવી. તો એમને એક દિવસ ક્લિનિંગ કરતા કરતા થયું કે લાવો ખોલું, અને ખોલીને વાંચ્યું, હતપ્રભ. પછી તો છૂટે જ નહીં. આખી પૂરી થઈ ત્યારે છોડી, એમને થોડાક દિવસોમાં પૂરી કરી, અને ધેટ ટ્રાન્સફોર્મ હર, રાઈટ, કમ્પ્લીટલી ટ્રાન્સફોર્મ. શાસ્ત્રનું એટલું બળ છે, જો કોઈ ધ્યાનથી વાંચે પછી ખબર પડે કે ના પડે, પણ એને સાક્ષાત પેલા શ્રી કૃષ્ણજીનો ટચ થયો હોય ને એવું લાગે. જેવી રીતે લાઈવ વાયર હોય એ અંધારામાં પકડો તોય કરંટ લાગે, અને દીવો હોય ને નાનો છોકરો અડે તો પણ એ દાજી, એવી રીતે. તો આ શાસ્ત્રનું બહુ જ મહાત્મ છે, જબરજસ્ત મહત્વ છે. એટલે ભગવદ્ ગીતા તમારે ના હોય તો ચોક્કસ વસાવજો, અને વાંચવાનું રોજ, એટલીસ્ટ ઇફ પોસિબલ 1 પેજ 1 પેરેગ્રાફ વી મસ્ટ રીડ. ને આનાથી આપણને ખબર પડશે શું કરવું ને શું ના કરવું. પ્રભુપાદે બધા જ ગ્રંથોના મુખ્ય મુદ્દાઓ એમાં ભાવાર્થમાં નોટ કરેલા છે, રાઈટ. એટલે તમારે બીજું બધું નહીં ખરીદવાની જરૂર નથી, અહીંયાથી જ આપણે બધું તમને મળી જાય છે. એટલે દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. જો અહીંયા દાખલો પણ આપેલો છે, અહીંયા આગળ બહુ સરસ મજાનો ફોટો છે. દિવ્યાંગજી શેનો ફોટો છે આ, દેખાય છે તમને? કોણ છે અહીંયા આગળ? હરે કૃષ્ણ. કૃષ્ણ સીધામાં છે પ્રભુજી. સાંદીપની ઋષિ. હા, ઓકે. કૃષ્ણ સીધામાં ભગવાન કૃષ્ણ પણ જયારે આવ્યા છે ત્યારે એ પણ ગુરુના ઘરે જાય છે, રાઈટ. ભગવાન પણ પોતે દાખલો બેસાડે છે કે શાસ્ત્રોનું અધ્યયન કરવું જોઈએ, અને સાચા ગુરુ પાસે જઈને કરવું જોઈએ, ગમે તેની પાસેથી નહીં. કોઈ પણ વ્યક્તિ પાસેથી સાંભળીને નહીં, જે પરંપરામાં આવતા હોય, જે સાચા ગુરુ હોય એની પાસેથી. કૃષ્ણજીએ પણ એમને બધી જ કલાઓ હતી એમનામાં, છતાં એમને ગુરુ બનાવ્યા છે. એટલે ગુરુ બનાવવાનું બહુ મહત્વ છે. ગુરુ બનાવવાથી શાસ્ત્ર જે છે એ એની સ્વાભાવિક કૃપા થાય છે. શાસ્ત્રમાં સ્વાભાવિક જેને કહેવાય કે રસ અને જાણવાની ઈચ્છા અને માર્ગદર્શન પ્રાપ્ત થાય છે. તો જરૂર આપણે બધાએ શાસ્ત્રનું અધ્યયન કરવું જોઈએ, સાચા ગુરુના માર્ગદર્શનમાં કરવું જોઈએ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે. તો ભગવાને આ અધ્યાયના અંતમાં, શરૂઆત ભલે દૈવી અને આસુરી પ્રકૃતિના ગુણોથી કર્યું, પણ અંતમાં ભગવાને શું કીધું? કારણ કે ભગવાનને ખબર હતી કે આ બધા લોકોને દૈવી કયા છે ને આસુરી કયા છે બધી ખબર નહીં પડે, અથવા તો ખબર પડે તો પણ યાદ નહીં રાખી શકે, યાદ રાખી શકશે તો પણ જીવનમાં નહીં ઉતારી શકે. તો રસ્તો બતાવ્યો છે છેલ્લે. શું રસ્તો બતાવ્યો છે 2 શ્લોકમાં? કે શાસ્ત્રનું અધ્યયન કરવાનું. ચોક્કસ શાસ્ત્રમાં એવા દાખલાઓ આપેલા હોય, એવા જેને કહેવાય કે એનાલોજીસ આપેલી હોય, તો ઉદાહરણો આપ્યા હોય, તો જેના કારણે વ્યક્તિ જે છે એને સાચી રીતે સમજી શકે છે અને જીવનમાં ઉતારી શકે છે. અને જ્યારે યોગ્ય વ્યક્તિ પાસેથી યોગ્ય પરંપરામાં જ્યારે સાંભળવામાં આવે છે ત્યારે તો એ અચૂક અસર કરે છે, અચૂક. બરાબર. જે લોકો પણ આમાં જેમને પણ પ્રત્યક્ષ અનુભવ છે, હું મારા પોતાનો પણ અનુભવ એ રીતે જ કહું છું કે પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ જે છે એ MP3 નાની ક્લિપ બનાવીને એ વખતે જ્યારે હું શરૂઆતમાં એમના સંપર્કમાં આવ્યો તો એ બધા જ એમના જે વોટ્સએપ ગ્રુપમાં હોય એમાં બધાને મોકલતા હતા. અને જસ્ટ જ્યારે ઓફિસથી જવા આવવાનું હોય ત્યારે ડેલી આપણને એમ કે ભાઈ આ બીજું બધું શું સાંભળવું, ચાલો ને કંઈક સ્પિરિચ્યુઅલ સાંભળીએ, હે ને. તો એ સાંભળીએ તો ઓટોમેટિકલી હૃદયની અંદર જાણે પેલી એક તીર ફાક ખાટ ખાટ થઈને જે રીતે જતા હોય એવી રીતે લાગવા મળે. અને આપણને પોતાને એમ થાય કે નહીં, મારે આ રીતે નથી જીવવું, મારે આ રીતે જીવવું છે. અરે આ તો બહુ અદ્ભુત છે, ઓહો, આપણા ભગવદ્ ગીતામાં આવું કીધું છે, ઓહો, આ ભાગવતમાં આવું કીધું છે, ઓહો, મારે તો આવું જીવવું છે. અને આપણને શરૂઆત થાય. એવું નથી કે આપણે
બહુ મોટા મહાન બની ગયા છીએ અથવા બની જઈએ છીએ, નો, પણ એટલીસ્ટ આપણને અંદરથી રિયલાઇઝ થાય કે આવું જીવન મારે જીવવું જોઈએ, તો એના માટે આપણે પ્રયત્ન ચાલુ કરી દઈએ. ઇટ ડઝન્ટ હેપન ઓવરનાઇટ કે આપણે કંઈક મોટા પરિવર્તન થઈ જાય, પણ એક એક પગલું પણ મહત્વનું છે ને, એક એક ડગલું મહત્વનું છે. હા, આ મનુષ્ય જીવનમાં પ્રત્યેક ક્ષણ મહત્વની છે. તો જેટલી ક્ષણો આપણે સાચા કાર્યમાં ભગવત સેવામાં વાપરી શકીએ એટલો આપણો ફાયદો છે, એટલો શાશ્વત ફાયદો, પરમેનન્ટ બેનિફિટ. આ બેનિફિટ એવો છે કે ગમે તેથી ઓછો જ નહીં થાય, રાઈટ? તો એવી રીતે જીવન જીવવાનું માર્ગદર્શન મળવું એ પણ મોટી વાત છે ને. એ શાસ્ત્ર અધ્યયનથી, ભગવત ભક્તોના સત્સંગથી મળે છે. તો આપણે એ જરૂર કરવું જોઈએ. With that we complete the chapter today. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી જય. હા, શોભા માતાજી ખંભા અમરેલીના છે. હા, સુધા માતાજી ખંભા અમરેલીના છે એવું શોભા માતાજીએ પ્રશ્ન પૂછેલો છે. ઓકે પ્રભુજી, હું ખાંભાની છું ને એટલે. હા, એ તો મને ખ્યાલ આવી ગયો.